नमस्ते विद्यार्थी मित्रों, हवे आपणे एक्टिव एंड पैसिव वॉइस तो आगळना लेक्चर में आपणे सिंपल प्रेजेंट टेन्स ना एक्टिव वॉइस ने पैसिव वॉइस में फेरवा माटे शुं कर्युं ए जोयुं। हवे आगळ जोईए के सिंपल पास्ट टेन्स ना वाक्य आपेला होय, सिंपल पास्ट टेन्स ना विधान, नकार अने प्रश्नार्थ, तो आपणे एने पैसिव वॉइस में फेरवा माटे शुं करवुं जोईए। तो के सिंपल पास्ट टेन्स तो हमें सिंपल पास्ट टेंस ना त्रण वाक्य हो, आप दरेक टेन्स की अंदर त्रण वाक्य आए, विधान वाक्य, नकार वाक्य ने प्रश्न वाक्य। तो हवे एने आपणे पैसिव में फेरवाना, तो आपने जे विधान वाक्य, नकार वाक्य और प्रश्न वाक्य ए एक्टिव वॉइस ना छे, के सिंपल पास्ट टेंस नो विधान वाक्य जे छे ए एक्टिव वॉइस। तो एनी वाक्य रचना शुं, तो के वाक्य की शुरुआत केना थी जाय, कर्ता थी। तो के पहला कर्ता, कर्ता पछी सिंपल पास्ट टेन्स नो विधान वाक्य, कर्ता, कर्ता पछी क्रियापद नो भूतकाल नो रूप, कर्म अने अन्य शब्द, आ सिंपल पास्ट टेन्स नो विधान वाक्य। अपने एक एक्जाम्पल लीए के आई सो अ मंकी यस्टरडे। हवे आ वाक्य ने आपणे पैसिव में फेरवानुं छे, कर्ता, कर्ता पछी क्रियापद भूतकाळ, कर्म अन्य शब्द। तो हवे पैसिव में फेरवा माटे जे सिंपल प्रेजेंट टेन्स नो नियम हतो, जे रीतनी वाक्य रचना सिंपल प्रेजेंट टेन्स नी पैसिव नी हती, के पहला आपणे कर्म लखता, कर्म पछी एम इज आर, पछी क्रियापद नो भूतगुदल, बाय, करता, एवी ज रीते मात्र थोड़ोक ज डिफरन्ट आवशे, थोड़ोक ज फेरफार पड़शे। तो जोईए पैसिव वॉइस, तो आमां पण शरूआत करता अने कर्म बंनेने चेन्ज करी नाखवाना, करता जे कर्मनी जगह आवी जाय, कर्म छे ए कर्तानी जगह आवी जाय, एटले पहला आपणे लखशुं कर्म। कर्म लेखा पछी हवे सिंपल पास्ट टेन्स छे, एटले एनो सहायक कारक क्रियापद वोज अथवा वेर आवे, जेम सिंपल प्रेजेंट टेन्स में एम इज आर मूकीए छे, एवी ज रीते सिंपल पास्ट टेन्स में शुं मूकवानुं, वोज अथवा वेर। कर्म वोज अथवा वेर, हवे वोज मूकवानुं क्यारे, वेर क्यारे मूकवानुं, तो ये आपणे केने ध्यान में राखवानुं, कर्म ने, कर्म ने ध्यान में राखीने वोज वेर मूकवानुं, के आई होय त्यारे वोज आवे, वी यू ते साथे वेर आवे, ही सी इट साथे वोज आवे, ने जो नाम आपेलुं होय तो नाम एकवचनमां होय तो वोज, ने नाम बहुवचनमां होय तो वेर। कर्म पछी वोज वेर, वोज वेर लेखा पछी जे आपणे पैसिव वॉइस नो नियम, कोई पण क्रियापद होय ज्यारे पैसिव वॉइस में आवी जाय के एनुं केवुं रूप आवी जाय, त्रीजुं रूप भूतगुदन नुं रूप, एटले अहींया केवुं रूप आवशे, भूतगुदन, के क्रियापद नुं भूतगुदन नुं रूप, प्लस बाय, अने जे आपणे આગળનો કર્તા પાછો લઈ લેવાનો, કર્તા અને અન્ય શબ્દ। તો આગળનો જે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ હતો એનાથી થોડો પણ ડિફરન્ટ પડ્યો, કયો પડ્યો, તો કે અહીંયા એમ ઇઝ આર મૂકતા હતા, અહીંયા આપણે વોઝ વેર મૂકી, એટલે ત્યારે આપણે કીધું હતું કે એક ટેન્સ ને એક્ટિવ માંથી પેસિવ માં ફેરવતા આવડી જશે, એટલે બીજા બધા ટેન્સ એકદમ ઈઝી બની જશે, કારણ કે ડિફરન્ટ છે પણ થોડો કરતા છે। એમ ઇઝ આર ભૂતગુદન, એટલે સાદો ભૂતકાળ પેસિવ, વોઝ વેર ભૂતગુદન, એટલે કે સાદો ભૂતકાળ પેસિવ, અને એમ ઇઝ આર ભૂતગુદન, એટલે સાદો વર્તમાન કાળ પેસિવ। હવે વાક્ય રચના ને ધ્યાનમાં રાખી ઉપરનું જે વાક્ય આપણે આપેલું છે, આઈ સો અ મંકી યસ્ટરડે, તો એને આપણે પેસિવમાં ફેરવીએ, તો પહેલા શું લખવાનું, કર્મ। હવે કર્મ લખવાનું, તો કર્મ ક્યાં હોય, તો કર્મ હંમેશા ક્રિયાપદની પછી આપેલું હોય, અને કર્મ બે પ્રકારના હોય, એ પણ યાદ રાખવાનું, સજીવ કર્મ હોય અને નિર્જીવ કર્મ હોય, બેમાંથી એક હોય, અમુક વખત વાક્યમાં બે હોય, સજીવ કર્મ હોય અને
निर्जीव होय तो पहला आपणे अहींया जे कर्म शुं छे तो के सो पछी आपेलुं छे अमंकी तो ये कर्म तो पहला आपणे कर्म लखवानुं अमंकी त्यारबाद वोज आवे तो मंकी साथे वोज आवशे के वेर आवशे तो मंकी नाम छे नाम एकवचन में होय तो वोज अने नाम बहुवचन में होय तो वेर એટલે મંકી એક વચન માં છે તો વોઝ અ મંકી વોઝ કર્મ વોઝ વેર ક્રિયાપદ નું ભૂતગુજર તો ક્રિયાપદ ગોતવાનું તો ક્રિયાપદ સો તો સો છે ભૂતકાળ નું રૂપ તો છે એનું ભૂતગુજર તો સી સો સીન જોવું સો ભૂતકાળ એનું મૂળ રૂપ સી થાય અને ભૂતગુજર શું થાય સી એટલે આપણે અહીંયા કયું રૂપ લખવાનું છે ત્રીજું સી અ મંકી વોઝ સીન પછી બાય કરતા તો આ એ કરતા છે એને પાછળ લઈએ તો કરતા અને કર્મના રૂપનું કોષ્ટક આપણી પાસે છે જ કે કરતા તરીકે આઈ વી યુ હી સી ઈટ ધે અથવા કોઈ નામ તો એ દરેક કર્તાના કર્મના રૂપ પણ છે કે આઈ નું કર્મ મી વી નું અસ યુ નું યુ હી નું હિમ સી નું કર્મ હર ઈટ નું ઈટ ધે નું ધેમ અને નામ આપેલું હોય તો એનું કર્મ નામ જ થાય તો આઈ છે તો આઈ ને પાછળ કર્મ બનાવે તો આઈ નું કર્મ શું છે મી તો બાય મી અને અન્ય શબ્દ યસ્ટરડે અ મંકી વોઝ સી બાય મી યસ્ટરડે થઈ ગયું વાક્ય બીજું એક એક્ઝામ્પલ લઈએ કે વિરલ ટોલ અસ અ જોક લાસ્ટ નાઇટ જો વિરલ ટોલ અસ અ જોક લાસ્ટ નાઇટ તો પેલા કરતા વિરલ ક્રિયાપદ નું ભૂતકાળ ટોલ અસ અને અ જોક આમાં કેટલા કર્મ છે બે અમુક વખત વાક્યમાં બે કર્મ હોય તો એક કર્મ સજીવ કર્મ હોય અને એક નિર્જીવ સજીવ કર્મ હોય તો એ કર્મ આમાંથી એકાદું જ હોય જ્યારે વાક્યમાં સજીવ કર્મ આપેલો હોય ત્યારે આમાંથી એક જ હોય અસ એટલે અમને તો આ વાક્યમાં બે કર્મ છે અસય કર્મ છે અને અજોકય કર્મ છે અસ છે સજીવ કર્મ કહેવાય અને જોક છે એ નિર્જીવ કર્મ કહેવાય તો હવે આને પેસિવમાં ફેરવવા માટે આપણે કર્મને આગળ લઈ જઈએ તો હવે અસને આગળ લઈ જવું કે જોકને આગળ લઈ જવું તો બે માંથી ગમે તેને લઈ જઈ શકાય એટલે આના બે વાક્ય બનાવવા હોય તો બે બને એક અસને આગળ લઈ જઈને વાક્ય બનાવી શકાય અને એક અજોકને આગળ લઈ જઈને બનાવી શકાય તો પહેલું આપણે અસને આગળ લઈ જઈને વાક્ય બનાવીએ તો અસને આગળ લઈ જઈએ કર્મ છે એને આગળ લઈ જઈએ એટલે કે ક્યાં ક્યાં મૂકીએ છીએ કર્તાની જગ્યાએ હવે કર્મ કર્તાની જગ્યાએ મૂકીએ છીએ એટલે કર્તા બની જાય તો કર્મ અસ છે તો એ કર્તા બને તો અહીંયા અસ નો લખાય એનું કરતા નું રૂપ શું લખવું પડે વી તો આગળ લખશું વી કર્મ ત્યારબાદ વોઝ આવે તો હવે વી સાથે વોઝ આવશે કે વેર તો કે વી યુ અને ધે એની સાથે વેર આવે તો વી વેર વી વેર ક્રિયાપદ નું ભૂતગુજર ટોલ તો ટોલ્ડ છે એ ભૂતકાળ છે એનું ભૂતગુજર તો કે ટેલ ટોલ ટોલ ભૂતકાળ અને ભૂતગુજર બંને સરખા જ થાય તો એ ટોલ ભૂતકાળ છે એનું ભૂતગુજર પણ શું થાય ટોલ જ થાય તો વી વેર ટોલ હવે બીજું કર્મ તો એની જગ્યાએ જ રહેવા દેવાનું અજોક અહીંયા અહીંયા વી વેર ટોલ અજોક બીજું કર્મ ટૂંકમાં અહીંયા મૂકી દેવાનું ભૂતગુજરાતના રૂપની પછી અજો બાય
પછી કરતા કરતા કોણ છે વિરલ વિરલ ને પાછળ લાવી પણ નામ ને પાછળ લાવો એટલે કે કર્મ બનાવો તો નામ જ રહે તો કે વિરલ અન્ય શબ્દ લાસ્ટ નાઇટ થઈ ગયું વી વેર ટોલ્ડ અ જોક બાય વિરલ લાસ્ટ નાઇટ આવી કર્મ ને આપણે આગળ લઈ જાય એ કદાચ જોક ને આગળ લઈ જઈને બનાવવું હોય તો એ પણ બની શકે તો એ કઈ રીતે બને તો જોક ને આગળ લઈ લો અ જોક કર્મ અ જોક હવે વોઝ સાવે તો જોક છે એ નામ છે એક વચન માં છે કે બહુ વચન માં તો કે એક વચન માં તો એની સાથે વોઝ આવશે અ જોક વોઝ ક્રિયાપદ નું ભૂતગુદલ ટોલ ટોલ નું ભૂતગુદલ ટોલ થાય અ જોક વોઝ ટોલ પછી જે બીજું કર્મ હતું અસ એમના એમ અસ પછી બાય કરતા વિરલ વિરલ ને પાછળ અ જોક વોઝ ટોલ અસ બાય વિરલ લાસ્ટ નાઇટ ખેલાડીઓ ટૂંકમાં જયારે બે કર્મ વાળા વાક્ય હોય તો બે માંથી ગમે તે કર્મ ને આગળ લઈ જઈ અને વાક્ય બનાવી શકાય આ આપણે સિમ્પલ પાસ્ટ ટેન્સ ના વિધાન વાક્ય ને પેસિવ માં ફેરવતા જોયું હવે સિમ્પલ પાસ્ટ ટેન્સ નું નકાર વાક્ય આપેલું હોય અને એને પેસિવ માં ફેરવવું હોય તો શું કરવું પડે તો જોઈએ સિમ્પલ પાસ્ટ ટેન્સ નું નકાર વાક્ય તો સિમ્પલ પાસ્ટ ટેન્સ નું નેગેટિવ સેન્ટેન્સ તો સિમ્પલ પાસ્ટ ટેન્સ ના નકાર ની વાક્ય રચના આપણે આગળ કાળ ચલાય એમાં આપણે નકાર વાક્ય ની વાક્ય રચના લખાવી દીધી સમજાવી દઉં કે આ ખાસ યાદ રાખી લેજો બધી જ વાક્ય રચના કારણ કે હવે પછીના કોઈ પણ ગ્રામર ના ટોપિક માં એ ટેન્સ નો ઉપયોગ તો થવાનો જ છે તો સિમ્પલ પાસ્ટ ટેન્સ નકાર વાક્ય તો શરૂઆત કેનાથી થશે તો કે કર્તાથી વિધાન અને નકાર આ બંનેની શરૂઆત કર્તાથી થાય ત્યારબાદ કર્તા રેખા પછી નકાર વાક્ય છે એટલે સિમ્પલ પાસ્ટ ટેન્સ નું સહાયકારક ક્રિયાપદ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ માં જે રીતે દૂર થતું એ જ રીતે સિમ્પલ પાસ્ટ ટેન્સ નું સહાયકારક ક્રિયાપદ ડીડ છે કર્તા પ્લસ ડીડ નોટ અને હવે કરતા ડીડ નોટ ક્રિયાપદ પણ હવે ક્રિયાપદ નું કેવું રૂપ આવશે મૂળ રૂપ આવશે ભલે સિમ્પલ પાસ્ટ ટેન્સ હોય તેમ છતાં નકાર અને પ્રશ્નાર્થ વાક્યમાં ક્રિયાપદ નું મૂળ રૂપ જ આવે કેમ મૂળ રૂપ આવે તો મૂળ રૂપ આવવાનું કારણ શું છે કે અહીંયા જે ડીડ આપેલું છે સહાયકારક ક્રિયાપદ એ ભૂતકાળમાં છે કે ડૂ નું ભૂતકાળ થાય અને એક વાક્યમાં ક્યારે ક્રિયાપદ ના બે ભૂતકાળના રૂપ હોય નહીં એટલે ડીડ છે પોતે ભૂતકાળમાં છે તો જે આપણું મુખ્ય ક્રિયાપદ છે એ ભૂતકાળમાં લખાય નહીં તો એને આપણે મૂળ રૂપમાં લખવું પડે એટલા માટે અહીંયા ક્રિયાપદ નું મૂળ રૂપ થઈ જાય છે નકાર વાક્યમાં વિધાન વાક્યમાં ડીડ હોતું નથી કરતા પછી તરત ક્રિયાપદ નું કેવું રૂપ હોય છે ભૂતકાળ ડીડ નથી હોતું એટલે આપણે મુખ્ય ક્રિયાપદ નું ભૂતકાળ લખીએ છીએ જ્યારે નકાર અને પ્રશ્નાર્થ વાક્યમાં સહાયકારક ક્રિયાપદ ડીડ હોય છે હવે ડીડ હોય એટલે પોતે જ ભૂતકાળ રૂપ છે સહાયકારક ક્રિયાપદ ભૂતકાળમાં ગણે તો એની સાથે મુખ્ય ક્રિયાપદ ક્યારે ભૂતકાળમાં ન હોય મૂળ રૂપમાં જ હોય ક્રિયાપદ નું મૂળ રૂપ કર્મ અને અન્ય શબ્દ જોઈએ વી ડીડ નોટ એક્ઝામ્પલ લઈએ વી did not learn English yesterday. આમાં કેવું છે we did not learn એટલે શીખવું learn English yesterday. હવે આપણે આને પેસિવ માં ફેરવવાનું તો પેસિવ ની રચના
तो जे रीते एक्टिव नी रचना हती एवी मात्र नॉट उमेराय तो एक पैसिव नी रचना जे विधान मां केवी हती तो के शरूआत केवी थाके राखी थाती हती कर्म थी तो आमां पण कर्म कर्म लिखा पछी कर्म ने ध्यान मां राखी वजवे वज थावे त्यार बाद नकार वाक्य छे એટલે વોઝ વેર પછી શું મૂકી દેવાનું નોટ કર્મ વોઝ વેર નોટ હવે ક્રિયાપદ પેસિવમાં દરેક ક્રિયાપદ કેમ આવી જાય ભૂતકૃદંતમાં તો અહીંયા પણ ક્રિયાપદનું ભૂતકૃદંત પ્લસ બાય કર્તા અને અન્ય શબ્દ કર્મ વોઝ વેર નોટ ક્રિયાપદનું ભૂતકૃદંત બાય કર્તા અને અન્ય શબ્દ હવે આને વાક્ય રચનાને ધ્યાનમાં રાખી પેલા કર્મ કર્મ ક્યાં હોય તો કર્મ હંમેશા ક્રિયાપદ પછી લર્ન ક્રિયાપદ અને ઇંગ્લિશ કર્મ તો ઇંગ્લિશ ઇંગ્લિશ સાથે વોઝ અથવા વેર માંથી इंग्लिश एक वचन में नाम है तो वॉज इंग्लिश वॉज नॉट लर्न तो लर्न भूतकाल और भूतकृदंत तो पाचक टी लगी जाए लर्न तो एल ए आर एल लर्न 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 पाचक टी लगे एले भूतकाल और भूतकृदंत So English was not learned by V ने पाचल ले जाइए तो V ने पाचल लेके कर्म बनाइए तो शू आवशे अस यस्टरडे English was not learned by us yesterday બીજું એક એક્ઝામ્પલ લઈએ કે ધે ડીડ નોટ કમ્પ્લેટ ધે વર્ક લાસ્ટ મંડે કે તેઓએ તેમનું કામ લાસ્ટ મંડે ગયા સોમવારે પૂરું કર્યું નથી આને કેસીમાં તો પેલા વાક્ય રચના પ્રમાણે કર્મ કર્મ ક્યાં છે તો કે ક્રિયાપદની પછી શું આપેલું છે ધેર વર્ક એને આખું આગળ લઈ જઈએ કર્મને ધેર વર્ક ત્યારબાદ કર્મ પછી વોઝ અથવા વેર તો ધેર વર્ક એક વચનમાંથી બહુવચનમાં નથી So was, there was, was not bhutkudan. So complete no bhutkudan, completed. Bhutkar and bhutkudan banne idi lagin hai. Like yahan pe sun lakshu, completed. There was not completed by તેને પાછળ તો કે કર્મ બનાવીએ તો તેનું થાય ધેમ લાસ્ટ મંડે થયું તેર વર્ક વોઝ નોટ કમ્પ્લીટેડ બાય ધેમ લાસ્ટ મંડે આ નકાર વાક્ય ફેર કેટલો થયો વિધાન વાક્યમાં જે વાક્ય રચના જોઈ લીધો બે વિધાનની અને નકારની માત્ર નોટ ઉમેરી ગયું એટલે એનું પેસિવનું નકાર થઈ ગયું તો હવે એ જ રીતે પ્રશ્નાર્થ વાક્ય જોઈએ પ્રશ્નાર્થ વાક્યને કહેવાય ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ તો હવે ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સમાં શું આવશે તો એ પણ એકદમ ઇઝી છે માત્ર થોડો કરી ફેરફાર થાય પ્રશ્નાર્થ વાક્યને શું કહેવાય ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ
तो एनु एक्टिव वॉइस। तो अपनी प्रश्नार्थी वाक्य रचना जे जूनी हती एक प्रमाणे क्यारे प्रश्नार्थ वाक्य नी शुरुआत कर्ता थी थाय नहीं जेते कालना सहायकारक क्रियापद थी थाय। तो सिंपल पास्ट टेन्स नु सहायकारक क्रियापद गयो तो अपने नकार मां मूक्यु तो कर्ता पछी डीड। तो अहींया शुरुआत केना थी करशु डीड थी। तो ओके पहला डीड प्लस कर्ता प्लस क्रियापद नो मूल रूप डीड आवे એટલે મૂળ રૂપ જ આવે એટલે યાદ રાખવાનું। વાક્યમાં ડીડ હોય એટલે મૂળ રૂપ જ હોય કારણ કે બે ભૂતકાળના રૂપ ના હોય। ડીડ કર્તા ક્રિયાપદનું મૂળ રૂપ કર્મ અન્ય શબ્દ અને પ્રશ્નાર્થી। ડીડ કર્તા મૂળ રૂપ કર્મ અન્ય શબ્દ પ્રશ્નાર્થી જોઈએ। ડીડ રીના was clothes yesterday तो आने अपने पैसिव में फेरवानू। तो पैसिव में फेरवा माटे तो पहला कर्म प्रश्नार्थ वाक्य छे એટલે પહેલા કર્મ નહીં આવે। કર્મની પછી જે સહાયકારક ક્રિયાપદ આપણે પેસિવનું છે તે તો સહાયકારક ક્રિયાપદ શું હતું કે કર્મ પછી આપણે વોઝ વેર મૂકતા હતા। તો વોઝ વેર ને આગળ લઈ લેવાનું કર્મને પાછળ લઈ લેવાનું એટલે પહેલા વોઝ અથવા વેર। પછી કર્મ વોઝ વેર પછી કર્મ કર્મ લેખા પછી જે ક્રિયાપદ હોય એ ક્રિયાપદ નું ભૂતકૃત છે। પ્લસ બાય આગળના કરતા ને પાછળ અન્ય શબ્દ અને પ્રશ્નાર્થી। આજ વાક્ય ડીડ રીના વોઝ ક્લોથિસ યસ્ટરડે શરૂઆત વોઝ વેર થી કરવાની। વોઝ વેર તો કર્મ ને ધ્યાનમાં રાખીને મૂકવા પડે તો કર્મ પેલા ગોતી લેવાનું લખવાનું નહીં કારણ કે પેલા આપણે શું લખવું પડશે વોઝ વેર। તો કર્મ ક્યાં છે તો કે વોશ ની પછી ક્લોથિસ। તો કર્મ ક્લોથિસ છે તો એમાં વોઝ આવશે કે વેર આવશે? તો જે કર્મ નામ આપેલું છે ક્લોથિસ એક વચનમાં છે કે બે વચનમાં કે બહુ વચનમાં? તો વોઝ અથવા વેર માંથી શું આવશે વેર। વેર કર્મ ક્લોથિસ વોઝ વેર કર્મ ક્રિયાપદ નું ભૂતકૃદન વોશ નું ભૂતકૃદન વોશ ડ ઈડી લાગે તો વોશ બાય કરતા ને પાછળ રીના અને છેલ્લે અન્ય શબ્દ યસ્ટરડે। બીજું વાક્ય જોઈએ ડીડ સુરેશ ડીડ સુરેશ સિંગ અ સોંગ લાસ્ટ નાઇટ। ડીડ સુરેશ સિંગ અ સોંગ લાસ્ટ નાઇટ આને પેસિવમાં તો પેસિવમાં પહેલા શું આવશે વોઝ અથવા વેર? તો વોઝ મૂકવું વેર મૂકવું તો એ કર્મને ધ્યાનમાં રાખવાનું। તો કર્મ ક્યાં હોય તો કર્મ ક્રિયાપદ પછી તો સિંગ છે એના પછી અ સોંગ ગીત। તો સોંગ છે એ એક વચનમાં હોય તો વોઝ બહુવચનમાં હોય તો વેર। અ સોંગ એક વચનમાં છે એટલે વોઝ વેર માંથી શું મૂકશું વોઝ વોઝ અ સોંગ વોઝ અ સોંગ। ત્યારબાદ ભૂતકૃદન તો ભૂતકૃદન સિંગ નું ભૂતકૃદન તો કે સિંગ
sang sung sing भूतकाल sang ने भूतगुदन sung એટલે અહીંયા આપણે કયું રૂપ મૂકવાનું છે ત્રીજું રૂપ ભૂતગુદન sung was a song sung by सुरेश ने पाछळ तो सुरेश ने पाछळ લઈ જઈએ तो कर्म नाम से ले नाम जरे से सुरेश लास्ट नाइट आ रीते बने चलो गयो टूक में त्रणे आप वाक्य रचना जो विधान ने प्रति में फेरव्यू नकार ने प्रति में प्रश्नार्थ प्रति में वाक्य रचना जे आती है तो श्याम रही मात्र डिफरेंस थोड़ो थयो विधान में कर्म पछी वॉज वेर मूक्यू नकार में कर्म वॉज वेर नॉट आयु प्रश्नार्थ में वॉज वेर आगर कर्म पाछळ टूक में सीम्पल पास्ट टेन्स नू पैसिव रचना एटले वॉज वेर ने भूतगुदन आ याद रखवानू शू वॉज वेर ने भूतगुदन प्रश्नार्थ वाक्य में आग डब्ल्यू एच क्वेश्चन छे डब्ल्यू एच क्वेश्चन एनी एक्सरसाइज अपने आगे नेक्स्ट लेक्चर में जोशू थैंक यू